लाल कृष्ण लाल की जय। हनुमान जी महाराज की जय। सदगुरु भगवान की जय। भीड़ भंजन महादेव भारत माता की जय। नमः पार्वती पतये हर हर महादेव। नवा वर्ष नहीं, शुभकामनाओं साथ हैं। भगवान महादेव जी ने कथा में आप सबनो स्वागत है। परम पूज्य ब्रह्मलीन ब्रह्मचारी सुखदेव जी महाराज सिद्ध कुटीर सूरत सदगुरुना आशीर्वाद थी जीराम मुकामे शिव महापण कथा नु आयोजन करता जजमान श्री प्रतापभाई वीरजीभाई चोडवड़िया तथा अखंड सौभाग्य संगीताबेन प्रतापभाई चोडवड़िया तथा प्रतापभाईनी बन्ने पुत्री मैत्री अने जानवी तथा शुभ कथा में उपस्थित प्रतापभाईना भाईश्री अशोकभाई वीरजीभाई चोडवड़िया तथा तेमना धर्मपत्नी अखंड सौभाग्य दक्षाबेन अशोकभाई चोडवड़िया सर्व चोडवड़िया परिवार द्वारा नवा वर्षना प्रारंभ में भगवान महादेव जी की कथा नो सुंदर आयोजन थयो। आप सब नगरजनों ना सेवा सहयोग द्वारा आज शिव महापण कथा नो अंतिम दिवस तो सद्गुरु ने प्रणाम करी संतो महात्माओं ने वंदन करी महानुभावों स्वागत करता आप सौनु स्वागत करता भगवान महादेव जी ने कथा नो प्रारंभ करिए ते पहला अपना नित्य नियम प्रमाण जे तीर्थ में सुत पुराणे जी भगवान महादेव ने कथा कहे छे ए तीर्थराज प्रयाग ने याद करी भगवान शिव जी ने कथा नो प्रारंभ करी आओ भेगा मळी प्रयागराज ने याद करी। धर्मं क्षेत्रे महाक्षेत्रे गंगा कालिंदी संगमे प्रयागे परमे पुण्ये ब्रह्मा ना मार्ग स्वरूप प्रयाग तीर्थ में सुत पुराणे जी भगवान महादेव ने कथा कहे छे। ब्रह्मलोक में ब्रह्मा जी नारद जी ने भगवान महादेव ने कथा कहे छे। ब्रह्मा जी कहे छे हे नारद जे कोई मानव भगवान महादेव ने कथा सांभळे छे ते मानव ना पुण्य नो महिमा हूँ मारा शब्द द्वारा न कही शकुं पण हे नारद जे कोई मानव भगवान महादेव ने कथा सांभळे छे तेवा मानव नु दर्शन करवा मात्र थी आ जगत ना सर्व तीर्थ ने यात्रा करवानो फल मळे छे। भगवान व्यास जी नारद ना मुख मां शब्द मूके भगवान महादेव ने कथा नो प्रारंभ करे छे अने ब्रह्मलोक मां नारद बोले छे।
देव देव प्रजानाथ। ब्रह्मा जी ने संबोधन करे क्या, हे देवताओं मां पूजनीय, हे प्रजानाथ, कारण के जगत ने सृष्टि ना देव छे, तेथी नारद कहे छे आप प्रजाना नाथ छो। अब सुंदर शब्द द्वारा नारद जी ब्रह्मा जी ने कहे छे, हे पितामह ब्रह्मा जी, देवं देवं प्रजानाथ शिव ज्ञान निधे कार्तिके सदन ऋतम मृतादपि चोत्तम। नारद कहे छे उत्तम मा उत्तम भगवान शिव ना प्रधान पुत्र मोटा पुत्र कार्तिके ना जीवन चरित्र ने कथा कह, हे पितामह ब्रह्मा जी शिव ज्ञान निधे, तमारी पासे भगवान शिव जी नो ज्ञान समुद्र समान छे। आप कहो, ब्रह्मा कहे छे नारद, भगवान शिव ने पार्वती ना विवाह थिया छे, देवताओ विवाह नो आनंद माण्यो छे, अने विवाह पूर्ण थया पछी भगवान शिव अने पार्वती सुंदर विहार कर्यो छे, अद्भुत लीला भगवान शिव अने पार्वती करी छे। પણ એ લીલાનું વર્ણન ભગવાન વ્યાસ સંક્ષિપ્ત અંદર કહે છે કે જે વનમાં શિવ અને પાર્વતી વિહાર કરતા હતા, એ વનમાં કોઈ પુરુષ પગ મૂકે તો એ પુરુષ સ્ત્રી બની જાય, આટલી સુંદર માયાની રચના કરી છે। પણ જગતના માતા પિતા હોવાને કારણે ભગવાન શિવ અને પાર્વતીના વિવાહનું અને વિહારનું વર્ણન કરવું એ યોગ્ય નહીં। તેથી ભગવાન શિવ અને પાર્વતીના વિવાહ અને વિહારના વર્ણન સંક્ષિપ્ત કરી અને પ્રણામ કરી અને કહે છે કે દેવતાઓ તારકાસુરના ત્રાસથી ત્રાહિમામ થયેલા, સર્વ દેવતાઓએ શિવ અને પાર્વતીના વિવાહ તેટલા માટે કર્યા હતા કે એમના વિવાહ થાય, તેમના દ્વારા પુત્ર જન્મે તો તારકાસુરનો વધ થાય, તારકાસુરના ત્રાસમાંથી મુક્ત બની જાય। હવે શિવ અને પાર્વતીના વિવાહ વિહારમાં તો ઘણા બધા વર્ષો વીતી ગયા, સમય વીતવા લાગ્યો, કોઈ પુત્ર પ્રગટ ન થયો, એક બાજુ તારકાસુરનો ત્રાસ વધવા લાગ્યો છે, દેવતાઓએ સભા બોલાવી છે કે હવે આપણે શું કરવું છે, અને સમજદાર લોકો ભેગા થાય તેને સભા કહેવાય, સભા હંમેશા સારો નિર્ણય કરે, સારી વાત કરે, બુદ્ધિ વગરના માણસો ભેગા થાય તેને ટોળો કહેવાય, ટોળો હંમેશા ખોટો જ નિર્ણય લે છે, તેથી સભામાં જોડાવું પણ ટોળાથી દૂર રહેવું। દેવતાઓએ નિર્ણય લીધો કે આપણે એક કામ કરીએ, જે સ્થાન પર જે વનમાં શિવ અને પાર્વતી વિહાર કરે છે ત્યાં આપણે જઈએ। સર્વ દેવતાઓ ભેગા મળી જે સ્થાન પર ભગવાન શિવ અને પાર્વતી વિહાર કરતા હતા ત્યાં ગયા છે, પણ તે સમયે ગયા જે સમય શિવ અને પાર્વતીના મિલનનો સમય હતો। મિલન સમયે દેવતાઓ પહોંચે અને ત્રાહિમામ ત્રાહિમામ પુકારવા લાગે છે। દેવતાઓનો અવાજ સાંભળતા ભગવાન મહાદેવ પાર્વતીના મિલનની ઘડીને છોડી દે છે અને ભગવાન મહાદેવજી પાર્વતીને છોડીને દેવતાઓના વારે આવે છે અને દોટ મેકીને દેવની પાસે આવે છે। આ કથા એક ગૂઢ રહસ્ય ભરેલી છે, તેથી વિવેક સભર શબ્દોથી કહું છું। પાર્વતીના મિલનની ઘડી છોડી શંકર ભગવાને દેવતાઓના દુઃખના નિવારણ માટે દેવતાઓના વારે શંકર જાય છે, પણ અહીંયા પાર્વતીને ન ગમે। પાર્વતીજીને થયું કે અમે કેટલા સમયથી વિહાર કરતા હતા, ત્યાં સુધી દેવતાઓ ન આવ્યા, જ્યાં અમારા મિલનનો સમય આવ્યો એ સમયે દેવતાઓ અમારા મિલનમાં વિક્ષેપ કર્યો છે,
એ પાર્વતીજી નારાજ થયા છે અને પાર્વતીના મુખમાંથી શબ્દ નીકળી ગયા છે કે હે દેવતાઓ, તમે હવે પછી નિસંતાન રહેશો. આમ શિવ મહાપણમાં તો ભગવાન વ્યાસે એવો શબ્દ મૂક્યો છે, પણ એ શબ્દ મારાથી ન બોલે. તેથી અમુક શબ્દ એવા લખાયેલા હોય છે એ બોલવા સભામાં ઉચિત નહીં. અને એ સમયે પાર્વતીએ કહ્યું છે હવે પછી કોઈ પણ માનવ કોઈ પણના મિલનમાં વિક્ષેપ કરશે તેના જીવનમાં વિયોગ આવશે. તો દરેક ભાઈઓ બહેનો એ ધ્યાન રાખવું, પશુ પક્ષી પ્રાણી માનવ કોઈ પણ મિલનના અવસર ઉપર હોય ત્યારે વિક્ષેપ તો ન કરવો, પણ તેના સામે દ્રષ્ટિ કરીએ તો પણ દોષ લાગે છે. આવું વિવરણ શિવપુરાણમાં કરેલું છે. પછી કોઈ પણ પશુ હોય, પ્રાણી હોય, પક્ષી હોય, અને ત્યાર પછી કોઈ દેવતાને સંતાન થયા નથી અને કોઈ દેવને ત્યાર પછી મૂછ રહી નથી, શિવપુરાણમાં છે એવો શબ્દ વાપરો તમે, એ પ્રમાણે થઈ જશો. એમ ભગવાન મહાદેવજી પાર્વતીના મિલનની ઘડી છોડીને આવે છે. પણ શંકર ભગવાન આવ્યા તો ખરા, પણ મહાદેવના અંગમાંથી તેજનો સ્ખલન થઈ ગયો છે. અમુક કથા તો કેમ સમજાવી એના માટે કોઈ શબ્દો નથી. કોઈ પુરુષની તાકાત નથી શંકર જેવું બલિદાન આપી શકે, શંકર જેવું સમર્પણ કરી શકે. એટલે દેવનો દેવ મહાદેવ છે. કહો દેવતાઓ, બાબા અમે તારકાસુરના ત્રાસથી દુખી છે. બ્રહ્માજીએ વરદાન આપ્યું છે તારકાસુરને કે તમારા દ્વારા પુત્ર જન્મે તો જ તેનું મૃત્યુ થાય. પ્રભુ તમારી પાસે મેં તેટલા માટે આવ્યા છે, તમારા દ્વારા પુત્ર પ્રગટ થાય તો તારકાસુરનો વધ થાય. પ્રભુ આપ કંઈક કરો, અમે દુઃખી છીએ. દેવતાઓ મારા અંગમાંથી જે તેજ સ્ખલન થયું છે એ લઈ જાઓ આપ. અને દેવતાઓ એ તેજને લઈ જાય છે. પછી પૂરેપૂરી પ્રક્રિયા ચાલે છે, અગ્નિદેવને આપવામાં આવે છે. અગ્નિદેવથી અગ્નિ એ દાવાનળ સહન ન થયો, અંતે પૂર્ણ કથા લખી છે. અને અગ્નિદેવ દ્વારા એક પુત્ર પ્રગટ થાય છે અને એ પુત્ર માક્ષર માસ શુક્લ પક્ષ છઠના દિવસે શંકર ભગવાનના પુત્રનું પ્રાગટ્ય થાય છે. અને ભગવાન વ્યાસજી કહે છે માર્ગ માસે ચિતે પક્ષે તિથો શઠસ્યા મુનિશ્વર પાર્દુર ભાવો અભવત્તસ્ય શિવ પુત્રસ્ય ભૂતલે શિવ પુત્રસ્ય ભૂતલે. ભગવાન મહાદેવના પુત્રનું પ્રાગટ્ય થયું છે, પ્રાદુર્ભાવ થયો છે, પ્રાગટ્ય થયું છે. એ ભગવાન શિવના પ્રધાન પુત્ર કાર્તિક સ્વામીનો ઉછેર છ કૃતિકાઓ કરે છે અને છ કૃતિકાઓને પ્રેમ આપવા માટે ભગવાન કાર્તિકે છ મુખને ધારણ કરે છે. તેથી ભગવાનનું નામ ષડાનન પણ છે, સ્કંદ પણ છે, અનેક નામો ભગવાન કાર્તિકેયના છે. જેમનું વાહન મયુરનું છે, જે ભગવાન શંકરના પ્રધાન પુત્ર મોટા પુત્ર છે. નિત્ય જે કાર્તિક સ્વામીને યાદ કરે છે તેને કોઈ પણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. વિજય આપનારા કોઈ દેવ હોય તો ભગવાન શંકરના મોટા પુત્ર કાર્તિકેય છે. તેથી મહાદેવના ભક્તોએ જ્યારે જ્યારે મહાદેવનું દર્શન કરો ત્યારે ત્યારે ભગવાન કાર્તિક સ્વામીને યાદ કરવા. જે કાર્તિક સ્વામી દ્વારા આપણે બીજા જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન મહાદેવનું પણ પ્રાગટ્ય થયેલું છે. કાર્તિક સ્વામીના તપની ભૂમિ કોઈ હોય તો એ મલ્લિકાર્જુન મહાદેવ શૈલમ પર્વત છે. અને છ કૃતિકાઓ આ કાર્તિકેયને શાસ્ત્ર વિદ્યા આપે છે અને મોટા થાય પછી શસ્ત્ર વિદ્યા આપે છે. આપણી આર્ય નારી એમના બાળકોને આ બંને વિદ્યાઓ આપતી હતી.
શાસ્ત્ર વિદ્યા પણ આપતી હતી અને શસ્ત્ર વિદ્યા પણ આપતી હતી, કે આપણા શાસ્ત્રોમાં કેવા સુંદર ભગવાનના ધર્મના અર્થો કરેલા છે, પ્રભુના કેટલા સુંદર ચરિત્રો છે, તેની પણ કથાઓ આપણી માતા કહેતી હતી. અને એમના બાળકોને શસ્ત્ર વિદ્યા પણ આપતી હતી. તેથી કાર્તિકેયને તેમની માતાઓએ શાસ્ત્ર વિદ્યા અને શસ્ત્ર વિદ્યા બંને વિદ્યાઓ આપી છે. અને કાર્તિક સમયે એક મહાન યોદ્ધા બને છે. અને ભુવનના સર્વ દેવતાઓએ પ્રાર્થના શંકર ભગવાનને કરી અને શંકર ભગવાન નંદીકેશ્વરને મોકલી કાર્તિક સ્વામીને બોલાવે છે. અને કાર્તિક સ્વામી દેવતાઓ સાથે તારકાસુર સાથે યુદ્ધ કરે છે અને યુદ્ધના પ્રણામ સ્વરૂપે તારકાસુરનો વધ થાય છે અને પૂર્ણ ભુવનમાં જય જયકાર થયો. તારકાસુરે અંતિમ સમય શિવને યાદ કર્યા, તેથી આકાશે તારક લિંગમ, ભગવાન આકાશની અંદર લિંગ તરીકે પ્રગટ થયા છે અને તારકાસુર ઉપર વિજય પ્રાપ્ત કર્યો. તેથી દેવતાઓના સેનાપતિ કાર્તિક સ્વામી બન્યા છે અને પૂરા ભુવનની રક્ષા માટે ભગવાન શિવજી કાર્તિક સ્વામીને નિમા છે. તેથી કાર્તિક સ્વામીના જીવન ચરિત્રની કથા સુંદર કહી છે, જય જયકાર કરીએ. બોલીએ કાર્તિક સ્વામી ભગવાન. ભગવાન વ્યાસ કહે છે, આ કાર્તિકનું ચરિત્ર તો બહુ મોટું છે પણ આ ઢોલ વાગે એટલે મેં પછી ટૂંકાવી દીધું છે. અને વ્યાસ બોલ્યા છે, ઇત્યેવમ કથિતમ સર્વમ કૌમાર્યમ ચરિતમ મુને, શૈવમ ચ સુખદમ દિવ્યમ વિમનસ્થો મુને. હે નારદ, મેં તમને ભગવાન કાર્તિકેયનું જીવન ચરિત્ર કહ્યું જે શિવ ભક્તોને સુખ આપનારું છે. મહાદેવના જેટલા ભક્તો છે તે ભક્તોને સુખ આપનારું ચરિત્ર એ કાર્તિક સ્વામીનું છે. તેથી રોજ ભગવાન શિવને જ્યારે યાદ કરો ત્યારે સાથે સાથે ભગવાન મહાદેવના મોટા પુત્ર કાર્તિક સ્વામીને જરૂર યાદ કરજો. ત્યાર પછી ભગવાન મહાદેવના બીજા પુત્ર છે જેમનું નામ છે ભગવાન ગણેશ. ગણેશના જીવન ચરિત્રની કથા શિવ મહાપણમાં સુંદર રીતે કહી છે. જે પાર્વતી દ્વારા પ્રગટ થયેલા છે, માતાની સેવામાં જેમને પ્રધાન ગણવામાં આવે છે, ગુણના અધિપતિ છે, એવા ગુણપતિનો મહિમા શિવ મહાપુરાણની અંદર બહુ સરસ રીતે ગાવામાં આવ્યો છે. તો ગણપતિના જીવન ચરિત્રને પ્રણામ કરી ભગવાન ગણપતિને વંદન કરીએ, ગણપતિનો જય જયકાર કરીએ. બોલી ગણેશ ભગવાન. દો મિનિટ કે લે ભગવાન ગણેશ કો યાદ કરે. શ્રી ગણેશ. ઓ ગણેશાય નમઃ. શંકરસુતાય નમઃ. ઓમ
कर सुताई उमा सुताई। भगवान गणेश ने याद करें, लालजी महाराज बधाई छे, ऊंचा अपने ताल जोड़े, खूब खूब स्वागत करिए, जहां बैठे जाते प्रणाम करिए। जीरा गाम नो भाग्य छे, पवित्र पुरुषो आ नगर ने अंदर नित्य पदार्थ आ रहा छे, तो थोड़ी मिनटों में आप शांत रहिए। धन्यवाद। ओम नमः शिवाय। जय स्वामी नारायण। ओम नमः शिवाय। आजे श्री प्रताप भाई विजी भाई चटोड़िया द्वारा आयोजित श्री श्री महापुराण ज्ञान यज्ञ ने अंदर अपना आंगणे श्री स्वामीनारायण संप्रदाय ना भावी आचार्य श्री लालजी महाराज तथा गढ़पुर मंदिर ना कोठारी श्री घनश्याम स्वामी पधारेला छे। जोरदार ताड़ियों थी आप सर्वे तेमने सहर्ष स्वागत द्वारा स्वीकार्य। तेमना सन्मान करवा माटे हूँ सादर विनंती करीश प्रताप भाई तथा अशोक भाई ने कि आप धर्म मंच पर पधारी आचार्य श्री लालजी महाराज नु तथा कोठारी श्री घनश्याम स्वामी नु आप स्वागत सन्मान करशो। તકે સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવિ આચાર્ય શ્રી લાલજી મહારાજના ચરણોમાં સાદર વિનંતી કરીએ છીએ કે આપ અમોને સર્વોને આપના આશીર્વચન આપશો। સાદર શ્રી આચાર્ય શ્રી લાલજી મહારાજજી। બોલો સ્વામિનારાયણ ભગવાન, શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી બાલકૃષ્ણલા, નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર। આજના દિવ્ય શિવકથા ગંગાના પ્રાંગણની અંદર સમગ્ર મહોત્સવને દીપાવવા પધારેલા સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવિ આચાર્ય 108 શ્રી નોગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી, નવ નવ દિવસથી કથાગંગાનું આપને રસપાન કરાવી રહેલા, સારા વિશ્વમાં નવ નવ દિવસથી જીરાની સાથે ભગવાન શિવને જોડી દેનાર આદરણીય વક્તા મહોદય શ્રી ગિરિબાપુ, શાસ્ત્રોમાં લખ્યું છે, જનની જણ તો ભક્ત જણ જે કા દા તાર કા સુર, નહીતર રહેજે વાંજણી તારું મત ગુમાવી સ્નુર, એવી માતાઓએ જેને જન્મ આપ્યો છે એવા સમગ્ર મહોત્સવના આદરણીય યજમાન શ્રી પ્રતાપભાઈ ચોડવડિયા અને સમગ્ર ચોડવડિયા પરિવાર,
આજના દિવસે શિવગંગાનો જયારે સુંદર મજાનો પ્રવાહ વહી રહ્યો છે, સમાપ્તિ તરફ આપણે જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર મહોત્સવના કળશ ચડાવવા માટે જાણે સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ભાવ્ય આચાર્ય નોગેન્દ્ર પ્રસાદજી મહારાજ પધાર્યા છે. આજુબાજુના ગામડાના ખૂબ સત્સંગીઓ પણ ખાસ દર્શન માટે પણ પધાર્યા છે. ત્યારે એટલું કહીશ કે આપણા જીવનની અંદર ભગવાને મનુષ્યનું શરીર જયારે આપ્યું છે ત્યારે કંઈક બેલેન્સ કરવું જોઈએ, બેલેન્સ. અને એ બેલેન્સ પ્રતાપભાઈ આજે કર્યું છે એવું મને લાગે છે. ટૂંકું એક દ્રષ્ટાંત આપીને મારા શબ્દોને વિરામ આપીશ. આપણે પરમ પૂજ્ય આચાર્ય મહારાષ્ટ્રના 2 મિનિટ 3 મિનિટ 5 મિનિટ પ્રવચન કરવું છે. આપણે પહેલાના જમાનામાં ઘરઘંટીઓ હતી, દળનું દળતા હતા લોકો હાથથી. બે બહેનો પોતાને ઘેર વ્યવસ્થા ને એટલે બીજાને ઘેર દળનું દળવા માટે ગઈ. ચોમાસાની ઋતુ, ધીમો ધીમો વરસાદ પડે, સરપંચ સારા એટલે ગામમાં ગારો બહુ થયેલો. બંને બહેનો દળનું દળે છે તો નાની બહેન હતી, દળતી જાય ને સાથે સાથે બાજરો બૂકતી જાય એટલે મોઢામાં ચપટી ચપટી નાખતી જાય. એટલે મોટી વહુએ સહજ ભાવે વિવેકથી કીધું, બેન આપણી આ પરંપરા નથી, આવી રીતે કામ કરતા કરતા ખવાય નહીં. નાની બહેને સહજ કીધું, મને ભૂખ બહુ લાગી છે, નહીં ખાવ તો દળી નહીં શકું, મારું દોઢમણ દળનું તું દળી દઈશ તો એ મારું કામ નહીં, તારે જે કરવું હોય કર. દળનું દળાઈ ગયું. લોઢાના પેલા સુંડલા હતા આપણા સૌરાષ્ટ્રમાં, બધે લોઢાના સુંડલા પાટી બાંધેલા, બંને બહેનો માથા ઉપર લોટ દળેલો લઈ નીકળી, ગારો જામેલો, ધીમો ધીમો વરસાદ પડે, નાની જે દળતા દળતા ખાતી હતી એ ખાબકી, ટૂંકમાં કહી દઉં છું, તો ટોપલો પડ્યો, લોટ ઢોળાઈ ગયો ગારામાં, પણ એને એમ થયું કે મોટી કેમ રહી ગઈ, એને ઠોહો મારી દીધો, એ પડી ખાબકી, એનો લોટ ઢોળાઈ ગયો. વાતનું તાદ્રશ્ય હવે એ કહું છું કે નાની વહુ ગારો ખંખેરતા ખંખેરતા મોટી વહુની સામે જોઈને બોલી, જોઈને તારું બધું ઢોળાઈ ગયું, દળતા બૂક્યું મારા બાપનું, કે સમજાણું કઈ, બે ચાર મુઠી ખાધી ને એના પેટમાં રહી ગયું. એમ તમે સંસારના વ્યવહારના હજારો કામ કરશો, કોઈ બંગલા બનાવશો, કોઈ ગાડી બનાવશો, કોઈ મોટરો લેશો, પરિવારને માટે, સુખને માટે, સંપત્તિને માટે કરશો, એ આપણું નહીં, પણ પ્રતાપભાઈ ચોડવડિયા પરિવારે, એમના વડીલ બંધુ શ્રી અશોકભાઈ અને સમગ્ર વિરજી બાપાનો પરિવાર, એમણે જે આ કાર્ય કર્યું છે એ ભાતું કર્યું, દળતા બૂકી લીધું કહેવાય, નકર જગતના વ્યવહારમાંથી કોઈને કઈ ગમતું નથી આગળ જવું. આજે લાખો રૂપિયાના ખર્ચે હજારો લોકોને શિવ ભક્તિમય બનાવ્યા છે, અને ભગવાન સ્વામિનારાયણ પણ શિવ ભક્તિને બહુ મહત્વ આપ્યું છે. શિક્ષાપત્રીમાં 5 વાર ભગવાન શિવ ભોળાનાથ અને સમગ્ર પરિવારનું નામ લીધું છે. સમયાભાવ વિશેષ નથી કહેતો, પણ પ્રતાપભાઈ અને એમનો સમગ્ર પરિવાર, એના માટે ભગવાન શ્રીહરિ ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કે એમના પર ખૂબ કૃપા ઉતરે, એમના હાથે આવું વર્ષો વર્ષ બેલેન્સ થાય. ગિરુબાપુ જેવા વક્તા છે જેમણે વિશ્વમાં શિવગંગા વહેવાઈ છે, એમને પણ ધન્યવાદ. વિશેષ અત્યારે ટાઈમ નથી લેતો, પરમ પૂજ્ય લાલજી મહારાજના ચરણોમાં વિનંતી કરીએ આપણને તેઓ શ્રી પણ રૂઢ આશીર્વાદ પાઠવે. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપદ કરુણા નિકેતનમ વ્રત દાન તપ ક્રિયા ફલમ સહેજાનંદ ગુરુમ ભજે સદા વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનામુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવ્ય લંબે લંબિતાં ભુજંગ તુંગ માલિતાં ડમડ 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 નિનાડ ડમડ ડમર વય ચકાર ચન્ય તાંડન તનોતુ ન શિવ શિવ. અનંત કોટી બ્રહ્માંડાધીશ્વર આપણા સૌના કલ્યાણ કરતા ઈષ્ટદેવ ભગવાન શ્રીહરિના દિવ્ય સાનિધ્યમાં સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારાય ગઢપુર પ્રદેશના પ્રાણ સમાન ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ,